नमस्कार विद्यार्थी मित्रों, प्रेरणा ग्रुप ऑफ स्कूल में आप सबनु हार्दिक स्वागत छे। धोरण 3 हिंदी, आवो हिंदी सीखे, पाठ 9 नी आजे समझूती आपणे मेळवशुं। पाठ 9 नु नाम छे फल फूल और सब्जिया। फल फूल अने शाकभाजी ओ चित्रों में सरस मजाना आपने फल और शाकभाजी आप्या छे। ये जोईने बधुं खावानुं पण मन थई जाय एवुं छे, छे ने बाळको? तो हवे सरस मजाना चित्रों रंग साथे ज आपणने कलरफुल चोपड़ी में चित्रों आप्या छे, जोवानी पण मजा आवे अने वाँचवानी पण मजा आवे। सरस मजानी तमारी चोपड़ी छे। तो चालो हवे पाना नंबर 24 उपर पाठ 9। आम फलों का राजा है। आम एटले केरी, केरी फलनो राजा छे। सेब चमत्कारी फल माना जाता है। सेब एटले सफरजन, चमत्कार एटले ज्यारे कोई बीमार ने पड़े त्यारे आपणने सफरजन ज खावानुं कहे छे। एटले के कंईक एमां आपणने नवुं जोवा मळे छे के चमत्कारी सफरजन चमत्कारी फल छे। अंगूर बेलो पर गुच्छो में उगता है। अंगूर एटले द्राक्ष, चित्र तमने आप्युं छे। अंगूर एटले द्राक्ष, द्राक्षना तमे छोड़ जोया छे ने वेला ऊपर टींगाता होय ने मांडवो करेलो होय, तो द्राक्षना द्राक्ष वेला ऊपर उगतुं फळ छे। अनार रसीलेदार, रसीले दानो वाला फळ हे। अनार एटले दाडम, रस वाला दाणानुं फळ छे। केले खाने से बच्चों का विकास होता है। केळा खावाथी बच्चोना बाळकोनो विकास थाय छे। पपीता पाचन शक्ति बढ़ाता है। पोपयू छे ए आपणी पाचन शक्ति वधारे छे, जे आपणे खावाथी भूख लागे छे। हवे आवे छे फूल। कमल भारत का राष्ट्रीय फूल है। कमल भारतनुं राष्ट्रीय फूल छे। हारोहार गुजराती करती जाऊं छूं એટલે યાદ રાખજો, ગુલાબ લાલ રંગ કા ફૂલ હે। ગુલાબ લાલ રંગનું ફૂલ છે। ગેંદા એટલે ગલગોટા, પીલે રંગ કી પત્તીઓ કા ગુચ્છા હે। ગલગોટો પીળા રંગની પત્તીઓ એટલે કે ફૂલ પાંદડા વાળો ગુચ્છો છે। ચમેલી ઓર રજનીગંધા એટલે ચમેલી અને રજનીગંધા ખુશ્બુદાર ફૂલ હે। સૂર્યમુખી का फूल सूरज की ओर झुकता है। सूर्यमुखी नो फूल सूरज नी तरफ झुके छे। जे पीला कलर नो होय, सूर्य जे दिशा में जाए ए दिशा में सूरजमुखी नो फूल फरतु होय छे। टमाटर सबसे ज्यादा प्रयोग होने वाली सब्जी है। टमेटा सौथी वधारे उपयोग थवा वाली शाकभाजी छे। आलू महत्वपूर्ण भोजन है। आलू एटले बटाटा, बधाने घरे होय, बधाने भावे बहु, एटले महत्वपूर्ण भोजन छे। बेंगन भारतीय सब्जी है। बेंगन एटले रींगण, रींगणा भारतनुं शाकभाजी छे। लौकी बेहद फायदेमंद सब्जी है। लौकी एटले दूधी, खूब ज फायदाकारक शाकभाजी छे। गाजर सर्वोत्तम आहार छे। गाजर सौथी उत्तम खोराक छे। हवे आपणे एनो अभ्यास जोईए। हवे तमने या अभ्यासनी अंदर पहेलो प्रश्न आप्यो छे के चित्र जोई तेनो हिंदी शब्द लखो। ऊपर तमने काउंस आपेला छे, ए काउंसमांथी जोई अने ગોતીને લખવાનું છે કે આ પહેલું ચિત્ર તમને શેનું દેખાય છે બાળકો? પહેલું ચિત્ર શેનું છે? તો લાગે છે કે દૂધી જેવું ચિત્ર છે, તો દૂધીને શું કહેવાય? लौकी। बीजू चित्र तमने देखाय छे के पोपैया जेवू छे, तो पोपैया ने हिंदी में शू कहेवाय? पपीता। त्रीजू चित्र छे सूर्यमुखी नू, तो सूर्यमुखी एटले सूरजमुखी। છેલ્લું ચિત્ર શેનું દેખાય છે? ગાજર, એટલે કે સૌથી ઉત્તમ આહાર ગાજર। બીજો પ્રશ્ન, મને ઓળખી મારું નામ
लखो मैं भारत का राष्ट्रीय फूल हूँ। तो मैं भारत का राष्ट्रीय फूल, तो हमणा आपणे पाठ वाँच्यो ત્યારે યાદ રહી હોય તો કોણ છે ભારત કા રાષ્ટ્રીય ફૂલ? કમળ। મેં ફળો કા રાજા હું, ફળના રાજા કોણ છે? મેં ફળો કા રાજા હું, હમણાં જ બધાએ ખાધી, શું ખાધું? આમ, આમ એટલે કેરી। મેં પાચન શક્તિ બઢાને વાલા ફળ હું, પાચન શક્તિ જે આપણને ખાવાની મજા પડે છે, પપીતા। મેં ભારતીય સબ્જી હું, બેંગન। મેં ચમત્કારી ફળ માના જાતા હું, ચમત્કારી ફળ, કયું ચમત્કારી ફળ છે? સેબ એટલે સફરજન, ચમત્કારી ફળ। પાઠને થોડોક થોડોક વાંચતા રહેવાનો છે। પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ હિન્દીમાં લખો। ગેંદા કૈસા ફૂલ હૈ? તો ગેંદા પીલે રંગ કી પત્તીઓ કા ગુચ્છા હૈ। બીજો સવાલ છે, અંગૂર કૈસે ઉગતા હૈ? તો દ્રાક્ષ કેવી રીતે ઉગે છે? અંગૂર બેલો પર ગુચ્છો મેં ઉગતા હૈ। આગળ સમજાવ્યું કે બેલો એટલે વેલા। કોનસે ફૂલ ખુશ્બુદાર હૈ? ચમેલી ઓ રજનીગંધા ખુશ્બુદાર ફૂલ હૈ। સબસે જ્યાદા પ્રયોગ હોને વાલી સબ્જી કોનસી હૈ? સૌથી વધારે તો ટમાટર સબસે જ્યાદા પ્રયોગ હોને વાલી સબ્જી હૈ। રસીલે દાનો વાલા ફળ કોનસા હૈ? અનાર રસીલે દાનો વાલા ફળ હૈ। પ્રશ્ન 4 પછીનો, હિન્દી વાક્યોનું ગુજરાતીમાં ભાષાંતર કરો। ભાષાંતર એટલે બદલવાનું, કે ગુલાબ લાલ રંગ કા ફૂલ હૈ, ગુલાબ લાલ રંગનું ફૂલ છે, હે રહી જાય નહીં, છે રાખવાનું છે। ગુજરાતી તો ભાષા ગુજરાતી જ હોવી જોઈએ, ઉપરની લીટી કાઢીને ગુજરાતી કરી નાખવાનું નથી। ગાજર સર્વોત્તમ આહાર હે, ગાજર સૌથી ઉત્તમ આહાર છે। ખોરાક પણ લખી શકીએ અને આહાર પણ લખી શકીએ। ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતી વાક્યોનું હિન્દીમાં ભાષાંતર કરો। બટાકા મહત્વપૂર્ણ ખોરાક છે, આલુ મહત્વપૂર્ણ ભોજન હે, કેરી ફળોનો રાજા છે, આમ ફળો કા રાજા હે। હવે આ તમારા પાઠ 9નો અભ્યાસ અને પાઠની સમજૂતી પૂર્ણ થઈ છે। તમારે આ પાઠનું ભાષાંતર કરતા પણ શીખવાનું છે, અને જે તમને ચોપડીના પાનામાં ઉપર, પાઠ ઉપર લાલ અક્ષરથી જે શાકભાજીના, ફળોના અને ફૂલના નામ આપ્યા છે, એના ગુજરાતી નામ પણ લખતા શીખવાના છે। આ હું બધા જ ગુજરાતી બોલી ગઈ છું, હવે એકાદ વખત વિડીયો જોઈ અને પછી જ વર્કશીટમાં લખવાનું। પહેલાં વિડીયો જોઈ સ્વાધ્યાય પોથી પૂર્ણ કરી પછી જ વર્કશીટ લખવી। જય શ્રી કૃષ્ણ બાળકો।